ॐ सहना भवतु सहनौ भुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेव वशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः विश्वं दर्पणदृश्यमाननगरी तुल्यं निजान्तर्गतम् पश्यन्नात्मनि मायया बहिरिवोद्भूतं यथा निद्रया यः साक्षात् कुरुते प्रबोधसमये मानमेवाद्वयम् तस्मै श्रीगुरुमूर्तये नमः इदम् श्रीदक्षिणामूर्तये वागीशायस्य वदने लक्ष्मीयस्य च वक्षसि यस्यास्ति हृदये संविद तं नृसिंहमहं भजे ॐ नमः परमहंसास्वादित चरणकमलचिन्मकरन्दाय भक्तजनमानसनिवासाय श्रीरामचन्द्राय विश्वसर्गविसर्गादि नवलक्षणलक्षितं श्रीकृष्णाख्यं परन्धाम जगद्धाम नमामतं सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रयविनाशाय श्रीकृष्णाय वयं नमः यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवोऽभिनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि सागरे मग्नं लीनं मां करुणानिधे कर्ममोहगृहीताङ्गं मामुद्धर भवार्णवाद् श्रीमद्भागवताख्योऽयं प्रत्यक्षः कृष्ण एव हि स्वीकृतोऽसि मया नाथ मुक्त्यर्थं भवसागरे मनोरथो मदीयोऽयं सफलः सर्वथा त्वया निर्विघ्नेनैव कर्तव्यः दासोऽहं तव केशव शुकरूपप्रबोधज्ञ सर्वशास्त्रविशारद एतत्कथाप्रकाशेन मदज्ञानं विनाशय जन्माद्यस्य यतोऽन्वयादितरतः चार्थेष्वभिज्ञस्वराड् तेने ब्रह्मरुदाय आदिकवये मुह्यन्ति यः सूरयः तेजो वारिमृदा यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि वर्णाश्रम धर्मनी चर्चा में आश्रम धर्मनी चर्चा चाली रही है। भगवान संन्यासी धर्म नु वर्णन करू मुख्यत्व विद्वत संन्यासी धर्म नु वर्णन करू
अलब्ध्वान विशीदेर काले काले अशनम क्वचिद, इन्हें जमाना समय जो भोजन मिल जाए तो न हृषेद हर्ष ना पाव जो है न मे तो न विषेदे विषाद न करो जो ये धृतिमान धृतिमान धैर्य धरावनार जो हर्ष विषाद में जन्म तो नहीं केम कारण के उभयम दैव तंत्रितम के मलु न मलु बने वास्तव में प्रारध पर आधारित समाट है जाने ने धीरज धरावनारा संन्यासी कोई प्रकार हर्ष शोक न करो आहारार्थम समी है था। जो हर्ष शोक न करवानो हो तो पी भिक्षा लेवा चिंता शु काम करवी ये शु प्रारब्ध से नहीं प्राप्त नहीं आहारार्थम समी है था। आहार माटे जरूर एने योग्य चेष्टा करवी जो अर्थात भिक्षा माटे जवु जोईए। युक्तम तत्क्षा माटे प्राण धारणम कारण के ये आहार ले तो ज प्राण धारण कर सके प्राण धारण करवा योग्य छे। शा माटे तत्व विमृश्य दे तेना जीवंत हसे तो ये तत्व नु चिंतन कर सकते तद विज्ञाय तो एने ज्ञान प्राप्त थे विमुच्य दे तो जीवन ध्येय सिद्ध थे। शरीर माध्यम खलु धर्म साधनम आमते थी शरीर नु रक्षण करू एने एने बगाड़वू मात्र पालन लालन पालन ज कराया करू नहीं परंतु शरीर नु रक्षण करू ये संन्यासी ने कहुपन्नम अद्या श्रेष्ठ मुतापरम यदृच्छा ईश्वर इच्छा थी प्रारब्ध थी जी के अन्न प्राप्त था श्रेष्ठम उतापरम श्रेष्ठ अन्न छ रस वाणु प्राप्त था अपरम रसहीन प्राप्त था अद्या तो संतोष थी आहार करो जो तथा वास टूकमा अन्न प्रत्यय इन प्रकार की दृष्टि से के यदुच्छया प्रारब्ध से जे प्राप्त था श्रेष्ठ हो के चढ़िया तो हो उतर दो जे हो एने संतोष से लई लेव जोईए। वासस्थ था तीर्थ वस्त्र पण जे मळे संतोष से शय्याम प्राप्तम अथवा तो सुवन स्थल पण जे मळे ए पण एने ईश्वर इच्छा थी स्वीकारी लेव जोईए। टूकमा ये सारू छे खराब छे प्रकार की कोई कल्पना न करवी जोईए जे छे ए ईश्वर प्राप्त से आप पायलो छे श्रेष्ठ छे। शौचम आचमनम चा स्नानम न तो चोदने आचरे असन्यासी क्यारे पण मन में एवी तो भाव न राखो कि मागे करवो जे जोईए एनु कोई कर्तव्य नथी। टूंकमां शास्त्रीय आज्ञानुं पण एने पालन करवानी आवश्यकता छे। शास्त्रीय आज्ञा एने माटे छे जे अधर्म नु आचरण करी सके टूंक में धर्म थी च्युत थवानी संभावना जेना में छे एने आदेश करो पड़े कि आम करना आम न करीश पण आ तो धर्म साथे एक ज थई गयोने कारणे हवे जे के करे ए शास्त्रीय आज्ञा छे माटे नहीं बस करे छे अनुवृत्ति भूतकाल में करतो आव्यो तो ए प्रकार करे छे शास्त्रीय आज्ञा छे माटे नहीं। टूकमा ज्ञाने पुरुष शास्त्रों पर किंकर न थे यथा हम लीलया ईश्वर है भगवान के हूँ ईश्वर जीव रीते लीला थी सर्व करूच तो आम लीला थी लोगों ना रक्षण माटे हित माटे करूच बस ए प्रकार है ज्ञाने पुरुष पर करू जो है। नहीं तस्य विकल्प आख्या याच मद वीक्षया हता आदेहांता क्वचित ख्यात ही तत संपद्यते मया। नहीं तस्य विकल्प का विकल्प आख्या अज्ञानी पुरुष ने वास्तव में भेदनी कोई दृष्टि नहीं भेदनी प्रतीति हो आए इंद्रिय स्तर परंतु मन में कोई भेद दृष्टि नहीं अर्थात कोई ने पण कि कशी वस्तु ने क्या पण पोता न करता अन्य जो तो नहीं एना में एवं पराया पण अन्य पण आ जात की दृष्टि उत्पन्न थती नहीं। याच ये भूतकाल हती मद विक्षया हता भगवान के हवे मारू ज्ञान थवाने कारणे पूर्व मां जे भेद दृष्टि अज्ञान ने कारण हती ए पण हवे दूर थई गई छे परंतु आ ज्ञानी पुरुष पण बधो व्यवहार करतो जणाय छे अने बधो भेदमां ज व्यवहार करे छे तो के आ देहांतात क्वचित ख्यात ही ज्यां सुधी देह छे त्यां सुधी
अच्छा व्यवहार करते हो देहना स्तरे करते हो जना क्वचित ख्याति जना के भेदभाव द्वैत में व्यवहार करते हो परंतु वास्तविक विषय बाधित अनुवृत्ति ये व्यवहार में कोई प्रकार नहीं भेद दृष्टि न थी ततः संपद्यते मया अना देह नु पतन थया पछी ए मारी साथे एक थई जाय छे। आ प्रकारे विद्वत संन्यासना धर्मनु ए वर्णन कर्यू 37 श्लोक सुधी शुरू कर्यू 20 श्लोक नी अंदर एकश्चरेन महिमेतां निस्संग संयतेन्द्रिय। आ पृथ्वी पर कोई प्रकार नहीं आसक्ति राख्या वगर असंग बने ने पृथ्वी संयतेन्द्रिय पोता इंद्रियों नियंत्रण करने एकलो विचरण करे आत्म क्रीड़ा है यानी कोई क्रीड़ा वाले जो ये नहीं आत्म क्रीड़ा है आत्मा में क्रीड़ा करना आत्म रत है आत्मा रति धरावना आत्मा आत्मा अनिष्ठ सर्व सम दर्शन रखना आ प्रकार संन्यास धर्म वर्णन कर सीधा स्वामी कहते के विविदिशा संन्यासी विदिशा अर्थात जे ज्ञान प्राप्त करने इच्छा धरावे छे जेने ज्ञान प्राप्त करवानो छे अने ज्ञान प्राप्त करवा माटे ना संन्यास लीधो छे एवा संन्यासीना धर्म वर्णन करे छे तो 38 श्लोक में कहे छे तदेवम विरक्तस्य अपरोक्ष ज्ञानवद संन्यासम तद धर्मां से उक्त्वा अपरोक्ष ज्ञान धरावनार विद्वान से जनो संन्यास केवो होय अने धर्म केवा होय संन्यास धर्म केवा होय ये कहेने केवलम वैराग्यवंतम वैराग्य धरावनार विविदिशुं प्रत्याह वैराग्य धरावनार से परंतु अजी तत्वनु ज्ञान छे। आ विविदिशा संन्यास केवो छे जेने वैराग्य छे तत्व ने जाणवानी इच्छा छे અને તત્વનું જ્ઞાન મેળવવાનું છે એના માટે હવે પછીના શ્લોકમાં કહે છે 38 શ્લોકમાં કહે છે દુઃખોદર્કેષુ કામેષુ જાત નિર્ભેદ આત્મવાન કામેષુ જાત નિર્ભેદ આત્મવાન અજજ્ઞાસિત તદ્ધર્મો ગુરુમ મુનિમુપાવ્રજેત अजिज्ञासित तद्धर्मो गुरुं मुनिमुपाव्रजेत। दुःखोदर्केषु कामेषु जात निर्वेदः दुःख उदर का उत्तर फलम उदर गेटले पछी जे मळवानुं छे दुःखोदर गेटले दुःख जनुं फळ छे टूंकमां जनुं सेवन करवाथी दुःख जन्मवानुं छे એને દુઃખો દર્ગ કહેવાય એ કહેવાય છે કામેશુ ટૂંકમાં આ બધા ઇન્દ્રિયના વિષયો છે કે પછી ઇન્દ્રિયના કહો અહંકારના કહો બધા ભોગ વિષયો છે એ કહેવાય છે દુઃખો દર્ગ એટલે પ્રારંભમાં કદાચ આપણને કંઈક પ્રકારનું સુખ જન્માવતા હોય વિષયેન્દ્રિય સંયોગાત યતદગ્રે અમૃતોપમમ પરિણામે વિષમેવાય ભગવાન કહે છે કે આ ઇન્દ્રિયોનો વિષયો સાથે સંયોગ થાય ત્યારે જે સુખ જન્મે એ પ્રારંભમાં બહુ મીઠું લાગે પરિણામે વિષમ્ય તદગ્રે અમૃતોપમમ પ્રારંભ અમૃત સમાન મીઠું લાગે પરિણામે વિષમ્ય છેવટે તો એ વિષમાં પરિણમે છે અને દુઃખોદર્ક ટૂંકમાં એ સંસ્પર્શયા ભોગા દુઃખયોને એવતે ભગવાન કે ઇન્દ્રિયોના વિષયોનાથી જે સંપર્કથી જે સુખ જન્મે એ વાસ્તવમાં દુઃખનું જ કારણ છે એટલે દુઃખોદર્કેષુ કામેષુ આ પ્રકારે વૈરાગ્યને જન્મ કેવી રીતે વિવેકથી આ પ્રકારે જગતના વિષયોનાથી જે સુખ પ્રાપ્ત થાય છે એના સ્વરૂપ વિશે વિવેક કરવાથી કે આ બધું સુખ વાસ્તવમાં તો દુઃખ જન્માવનારું છે એ સુખ પ્રાપ્ત થતા પહેલા પણ દુઃખ છે કારણ કે એની તૃષ્ણા છે એ સુખ છેવટે દુઃખ જન્માવનારું છે વિયોગથી ઘણી બધી ચર્ચાઓ થઈ ગઈ કેવી રીતે આ વિષયનું સુખ છે આપણામાં વધુ ને વધુ તૃષ્ણા જન્માવતું હોય છે
वधु वधु रागद्वेष जन्मावत होवे, वधु वधु कर्म करावे, वधु वधु बंधन उत्पन्न करे, आ प्रकार है सर्वे दुख जन्मावनारो छे। तो पहला पण दुख छे अने पछी पण दुख छे, ए वशमां दुख ज छे। अंतेथी आ सा बधा विषय भोग छे ए सर्व दुखमय छे। दुख यो न एवते ई प्रकार है, એટલે ન તેષુ રમતે બુધ, ભગવાન કે બુદ્ધિમાન કે વિવેક મનુષ્ય ક્યારે પણ આ વિષયના સુખમાં ક્યારે ભોગમાં રમણ કરતો નથી। શંકરાચાર્ય મહારાજ કે માત્ર પશુઓ રમણ કરતા હોય તો એથી વધારે વિચારણ એમાં શક્તિ નથી, પરંતુ કોઈ બુદ્ધિમાન કે ડાયા માણસ ક્યારે પણ આ વિષયોના ભોગમાં રમણ નથી કરતો। એટલે જાત નિર્વેદ હે, નિર્વેદ એટલે વૈરાગ્ય। परीक्ष लोकान कर्म चिदान ब्राह्मण निर्वेद मायात। मुंडकोपनिषद में क्या मांग के आ बदा लोक परीक्षा करवा थी, ब्राह्मण से विचारशील मनुष्य से एना वैराग्य जन्मे। क्यों वैराग्य है? विवेक थी जन्मेलो वैराग्य, स्वस्थ वैराग्य, स्मशान वैराग्य नहीं। वैराग्य घनी वार जन्म तो है, बहु प्रयत्न करे कशु ना मळे, द्राक्ष खाटी ये प्रकार वैराग्य हो वैराग्य नहीं। मीठी द्राक्ष मे तरत पे वैराग्य जत रहे नहीं, विवेक में जन्म द्राक्ष खाटी हो मीठी जनाए तरह खाटी ए प्रकार एवं विवेक जेना क्या एना प्रत्ये आकर्षण जन्म एवं वैराग्य के पीछे विश्व मे आकर्षण न जन्मे। એટલે ભગવાન જીત સંગ દોષાહા, જે લોકો સંઘમાં હોય તો પણ જેમનામાં દોષ, ટૂંકમાં વિષયો સાથે સંપર્કમાં હોય તો પણ જેમનો આસક્તિ જન્મતી નથી, એ પ્રકારનો વૈરાગ્ય એવું હોય તો જ પછી સંન્યાસ લે, તો એ સંન્યાસ ખરેખર એને માટે બહુ લાભદાયક, એને માટે ઉપકારક બને। સંન્યાસ આ વિવિધિશા સંન્યાસ લેવાનું મુખ્ય પ્રયોજન એ છે કે આ સાધક હવે સર્વ રીતે પોતાને અજ્ઞાન પ્રાપ્તિના સાધનમાં જ રત રાખે, શ્રવણમાં મનનમાં નિધિ ધ્યાસનમાં જે કઈ જરૂરી હોય એ ત્યારે થાય જયારે એનું મન બીજા બધા વિષયોની ચિંતાથી મુક્ત હોય, એ ત્યારે થાય જયારે વૈરાગ્ય જન્મે હોય, એ ક્યારે હોય જયારે વિવેક હોય ત્યારે। આ રીતે જાત નિર્વેદ આત્મવાન, આત્મવાન એટલે બુદ્ધિમાન, તો આત્માનો અર્થ એવો પણ થાય કે જે જેને પોતાની વ્યક્તિત્વ નિયંત્રણ છે, ટૂંકમાં જેણે પોતાના વ્યક્તિત્વ પ્રભુત્વ પ્રાપ્ત કર્યું છે। આ વૈરાગ્યને કારણે એની ઇન્દ્રિયોની બહિર્મુખતા પણ ધીમે ક્ષીણ થઈ જાય, એટલે વૈરાગ્યને કારણે એને અંતઃકરણ શુદ્ધિ કહો વૈરાગ્ય કહો એક જ છે। યદા તે મોહ કલિલમ બુદ્ધિ વ્યતિ તરિષ્યતિ તદા ગંતાસ નિર્વેદમ શ્રોતવ્યસ્ય શ્રુતસ્ય છે। ટૂંકમાં તારા મનમાંથી આ વસ્તુ મળે મોહ ચાલી જશે, ત્યારે તને સાંભળેલા કે નહીં સાંભળેલા અહીંના કે ત્યાંના કોઈ વિષય માટે ક્યારે પણ રાગ જન્મશે નહીં। તો જાત નિર્વેદ આત્મવાન, જે આત્મ સંયમી છે, જેને પોતાના પર પ્રભુત્વ છે, આવો જે વિવિધિશા સંન્યાસી છે એને શું કરવું જોઈએ? અજિજ્ઞાસિત તદ્ધર્મ, અજિજ્ઞાસિત તદ્ધર્મ, અજિજ્ઞાસિત ન શિક્ષિત મદ્ધર્મ। ભગવાન કે મત પ્રાપ્તિ સાધન, મદ્ધર્મ મારી પ્રાપ્તિનું સાધન જે ભક્તિ છે એ જેને હજી પ્રાપ્ત નથી કર્યું, એટલે ભગવાનની પ્રાપ્તિનો માર્ગ ભક્તિ માર્ગ, એ ભક્તિ માર્ગનું હજી શિક્ષણ જેને મળ્યું નથી એ શિક્ષણ પ્રાપ્ત કરવાનું છે। એટલે આ રીતે જિજ્ઞાસાનો જ્ઞાનમાં કરવામાં આવ્યો, જિજ્ઞાસાનો વિચારમાં કરવામાં આવ્યો, તો ઈશ્વરની પ્રાપ્તિના સાધન વિશે જેને વિચાર કર્યો નથી, ઈશ્વરની પ્રાપ્તિનું સાધન જેને પ્રાપ્ત થયું નથી, એટલે જેને જ્ઞાન પ્રાપ્ત થયું નથી તો જેને ભક્તિ પ્રાપ્ત થઈ નથી। ગુરુ મુનિ ઉપાવ્રજે, એને શું કરવું જોઈએ? મુનિ એટલે મનશીલ જે ગુરુ છે, ઉપાવ્રજે એનો આશ્રય લેવો જોઈએ। ગુરુ ઉપસદન,
तद विज्ञातम स गुरुमेव अभिगच्छे। क्या मानो कि भाई ज्ञान मार्ग ने गुरु नो आश्रय लेवो जोइए, गुरु पासे जवु जोइए, એટલે કે गुरु नो आश्रय लेवो जोइए, गुरु ने शरणागत થવું જોઈએ, गुरु ने समर्पित થવું જોઈએ। જેથી ગુરુમાં એ આગળ કહેશે જે રીતે गुरु पास श्रद्धा तद विधि प्रणिपातेन परिप्रश्न सेवाया वगैरह भगवान ने कहू ये प्रकार गुरु नो आश्रय ग्रहण करवो जो पी आगे शु करव जो कहे बीजा श्लोक में मुख्यतः बे श्लोक है विविध दिशा संन्यासी आ बे श्लोक कहे तावत परिचरे भक्त श्रद्धावान सूयक सूयक यावत् ब्रह्म विजानीयान् मामेव गुरुमादृतः यावत् ब्रह्म विजानीयान् मामेव गुरुमादृतः तावत् परिचरे त्या सुदेणे गुरुजी सेवा करवी जोइए। क्यों सेवा करे भक्त श्रद्धावान अनसूयक थईने भक्त बनी ने श्रद्धाळु बनी ने असूया से मुक्त रही ने त्या सुधी एने गुरुजी सेवा करवी जोईए। भक्त एटले गुरु माटे भक्तिभाव छे। स्नेहवान जेन गुरु माटे स्नेह छे तद वचने श्रद्धावान गुरुजना वचन में जेने श्रद्धा श्रद्धा वचन में व्यक्ति माटे अपने स्नेह छे भक्तिभाव छे प्रेम छे आदर छे भक्ति में प्रेम पण आवी जाए आदर पण आवी जाए बधुं आवी जाए अने श्रद्धा गुरुजीने बुद्धिना स्तरनी नो धर्म छे तो गुरुना वचन में श्रद्धा श्रद्धावान अनसूयक असूया एटले गुणेषु दोष दर्शनम तो गुरुना कोई प्रकारना दोष दर्शन कर्या वगर કારણ કે આ બધું વસ્તુ કારણ કે છેવટે એટલે અહીં તો ત્યાં સુધી કે ભાઈ ગુરુને મનુષ્ય દૃષ્ટિયા દોષ દર્શન રહિત અહીં તો કહે ત્યાં સુધી કે ભાઈ ગુરુને મનુષ્ય રૂપે જોવો નહીં વિજાનીયા મામેવ ગુરુ માદૃતઃ ભગવાન કહે છે કે ગુરુમાં મારા દર્શન કરવા જોઈએ તેથી ગુરુને મનુષ્ય ગણીને એનામાં એ દોષની દ્રષ્ટિ ના કરવી જોઈએ। એટલે ચાલો ભગવાન આવું હંમેશા કયા જ કરતા હશે કે ગુરુને ઈશ ભગવાન તરીકે જો પણ દોષ દૃષ્ટિ આ એક દોષ દૃષ્ટિ જે છે ને એ આ બધા અવરોધો છે। ટૂંકમાં ગુરુ પાસેથી શિક્ષા પ્રાપ્ત કરવામાં આ શ્રદ્ધાનો અભાવ ભક્તિનો અભાવ કે પછી આવા દોષ દર્શન આ બધી વસ્તુઓ જે છે એ સ્વાભાવિક છે કે એ ગુરુ પાસેથી જ્ઞાન કે શિક્ષણ પ્રાપ્તિમાં અવરોધરૂપ બને। આ વસ્તુ શિષ્યને ગુરુ સાથે તન્મય ના થવા દે ટ્યુનઅપ ના થવા દે અને વચ્ચે તો પછી પેલું રેડિયો સ્ટેશન બરોબર ન ટ્યુનઅપ થયો તો કેવા કકાંદર જાત જાતના ઘોંઘાટો આવે જરા તારા સંભાળે તેવી રીતે બધું થઈ જાય ઘણા ઘોંઘાટો આવે દોષ દર્શન રૂપી ઘોંઘાટ આવે કે આમ કેમ વગેરે વગેરે આમ કેમ બોલ્યા કે શ્રદ્ધા ના હોય આમાં દોષ દર્શન થતું હોય ભક્તિભાવ ના હોય સ્નેહ ના હોય વગેરે વગેરે એટલે કહેવામાં આવ્યું કે ટૂંકમાં શિષ્ય અને ગુરુ વચ્ચે કયા પ્રકારનો સંબંધ આમાં શિષ્યની જ વાત કરવામાં આવી ગુરુમાં પણ એ પ્રકારના ગુણો છે અને ગુરુ પણ એ પ્રકારે શિષ્ય માટે સ્નેહ રાખે છે આદર રાખે છે એ પણ સમજી લેવાનું અહીંયા આગળ તો આ વિવિધા સંન્યાસી શિષ્યના રૂપમાં ગુરુજીનો આશ્રય લે છે એને કહેવામાં આવ્યું ભક્ત સન ટૂંકમાં ભક્ત કે સ્નેહપૂર્વક શ્રદ્ધાવાન તો કે શ્રદ્ધા ધરાવીને શાસ્ત્રસ્ય ગુરુવાક્યસ્ય સત્ય બુદ્ધિઅવધારણા શાસ્ત્રના અને ગુરુના વાક્યોમાં સત્ય છે એ પ્રકારની જે બુદ્ધિ છે એને શ્રદ્ધા કહેવામાં આવી અને સૂયક ઇદમ ગુહ્યતમ એટલે ભગવાન પણ કહે છે અર્જુનને પ્રવક્ષામ્ય સુયવે હું તને અનસૂયવે ભગવાન નો માધ્યમ કહે કે તું અનસૂયુ છે અસૂયા વગરનો છે મારે અર્જુન હું તને આ વસ્તુ કહું છું એટલે અર્જુન માટે ભગવાન ઘણા ઘણા અનઘ નિષ્પાપ
अनसूयु अर्थात असूया रहित। यावत् ब्रह्म विजानीयात् मामेव गुरुम आदृतः। भगवान के गुण रूप मा मारे हूं जसु ए प्रकार आदर धरावे ने। यावत् ब्रह्म विजानीयात् ज्यां सुधी ब्रह्म ज्ञान न था त्या सुधी गुरुजनु सेवन करव जो है। सेवा करव जो सेवन करव जो है। गुरु श्रवण मनन वगैरह तो ये बड़ी वस्तु प्राप्त करवी जो है। अने सेवा अपना सेवन कहवा ज्यां सुधी ब्रह्म ज्ञान न था त्या सुधी गुरु नु सेवन करव जो है। पछी शू करवा सीधे स्वामी कहते कि भाई ततः परम एकश्चरेर इत्यादि मामे वांचो ना श्लोक। एकश्चरेर बस भूमि में एकलो विचरण करे ज्ञान प्राप्त थया पछी बस हवे गुरु में एकलो विचरण करे। यावत् ज्ञानोदय गुरुम संसेव्य ज्यांसी ज्ञान न उदय न थी गुरु ने सेवा करे ने तत्प्रसादात गुरु की कृपा थी जेने ज्ञान प्राप्त थयुं छे वो बनी ने जितेन्द्रियत्वादि धर्म युक्त जितेन्द्रिय वगैरह धर्म धरावनारो महिम चरे पछी विचरण करे के पछी हवे ज्ञानी बनी गयो। हवे एने गुरु पासे रहेवानी जरूर नथी। गुरु नु सेवन करवा जाते टूंकमां दरेके दरेक वस्तु नो एक समय होय छे कि क्यां सुधी करवानो। एटले कहेवामां आव्युं यावत् ब्रह्म विजानी ज्यां सुधी ब्रह्म नु ज्ञान न थाय त्यां सुधी बस पछी तो पोते एकलो चली सके विचरण करे। आ रीते बे श्लोकोनी अंदर विविध इश्यूज विविध विषय संन्यासी जे छे एने धर्मनी वात करवा आवी। हवे अनधिकारण संन्यासम निंदति द्वाभ्याम भगवान जरा संन्यास से वात करता रे अनधिकारी संन्यासी छे पण संन्यास नो अधिकारी नथी। संन्यासस्त महाबाहो दुख माप्तुम अयोगत जेना वैराग्य नहीं अंतःकरण शुद्धि नहीं जिज्ञासा नहीं टूंकमा संन्यास मे आवश्यक सामग्री है ये धरावत हो संन्यास धारण करे हो संन्यास रूप है खरु पर गुण न हो तो एने अहीं निंदती द्वाभ्याम बे श्लोक अंदर आ प्रकार संन्यास निंदा करे। जिम भजी गोविंद में कहू ने जटिलो मुंडी लुंचित केश काषायामर बहुकृत वेश पश्यन्नपि न च पश्यति मूढ़ उदर निमित्तम बहुकृत वेश पोतानु पेट भरवा माटे अनेक प्रकार वेश धारण करेलो जटिल जटा धरावनारो मुंडन करेलो वा खेचेलो काषायामर काषाय वस्त्र धरावनारो बहुकृत वेश जात जातना वेश अनेक प्रकार रंग हो साधु उदर निमित्तम बहुकृत वेश है मात्र पोता पेट भरवा माटे जे अनेक प्रकार वेश धारण कराए तो शंकराचार्य भाई बात कर अहिया भाई बात कर मांगे भागवत में जमाना बहु हसे खरु एनो देव थो भगवान ए प्रकार संन्यास निंदा करवी पड़े एनो अर्थ तो के ये वक्त हसे खरु। तो बे श्लोक में कहे छे यस्त्व संयत षड्वर्ग प्रचंडेन्द्रिय सारथि यस्त्व संयत षड्वर्ग प्रचंडेन्द्रिय ज्ञान वैराग्य रहित स्त्रिदंडम उपजीवते ज्ञान वैराग्य रहित स्त्रिदंडम उपजीवते सुरानात्मानमात्मस्थं निन्नुते मां च धर्मः सुरानात्मानमात्मस्थं निन्नुते मां च अविपक्वकषायोस्मादमुष्माच्च विहीयते अविपक्वकषायोस्मादमुष्माच्च विहीयते यस्तु असंयदश एम कहीं नहीं पण विविधा संन्यासना धरुण वर्ण एम के चालू रहे चालू से अनधिकार अधिकार रहितना मनुष्य संन्यास मनुष्य निंदा करे
એ દ્વારા સંન્યાસી કેવો હોવો જોઈએ પણ કહે છે. એટલે એમ કહી શકાય કે આ બે શ્લોક ની અંદર પણ વિવિધા સંન્યાસના ધર્મનું જ વર્ણન છે. નકારાત્મક યસ્તુ અસંયત ષડ વર્ગ, ષડ વર્ગ છ જે છે એ છ નો વર્ગ કહો, ટૂંકમાં એમનો સમૂહ કહો. ન સંયત ન વશીકૃત ષણ્ણામ વર્ગ અચ્છ વસ્તુ. એટલે ભગવાન કહ્યું ને કે ભાઈ મમૈવાંશો જીવલોકે જીવભૂત સ્થાનાતન મનસ્થાન ઇન્દ્રિયાણે. આ છ કહેતા હોય છે તો મન સહિત ની ઇન્દ્રિયો, એ પાંચ જ્ઞાનેન્દ્રિયો ને એક મન મળીને છ થાય. ખરેખર તો પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને મન એમ કરે અગિયાર થવું જોઈએ. મન એક ગણો છો, બે ગણો છો, મન બુદ્ધિ ને બે ગણો તો બાર થાય, અંતઃકરણ ચાર ગણો તો વળી ચૌદ થાય, પાંચ પ્રાણ ઉમેરો તો પાછું ઓગણીસ થાય, એકોને વિંશતિ મુખા. એ જે સંખ્યા, પણ આ છ સંખ્યા છે બહુ પ્રચલિત છે. એ વારંવાર પ્રયોગ આપણે જોવા મળે. ષડ વર્ગ, આ છ નો ષણનામ વર્ગ, આ છ વસ્તુઓનો વર્ગ, પાંચ ઇન્દ્રિયો અને મન. પાંચ ઇન્દ્રિયો છ દસ ઇન્દ્રિયો છે. એટલે માત્ર જ્ઞાનેન્દ્રિયો પર સંયમ એટલું નહીં, પરંતુ કર્મેન્દ્રિયો પણ સંયમ હોવો જોઈએ. એટલે યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ, આહારમાં વિહારમાં અને કર્મની બધી ચેષ્ટાઓમાં પણ જે યુક્ત છે, એટલે જે તો કે સાવધાન છે અને જે દરેકમાં યોગ્ય રીતે કરતો હોય છે. એટલે બધી જ ઇન્દ્રિયો, ટૂંકમાં પોતાની બધી ઇન્દ્રિયો અને મન એનો વર્ગ કહો. સંયમ્યેન્દ્રિયગ્રામ, ક્યારેક ઇન્દ્રિય ગ્રામ કહો, ઇન્દ્રિય વર્ગ કહો, ઇન્દ્રિય સમૂહ કહો. કે આ બધા ભેગા છે ને, આ બધા પર નિયંત્રણ હોવું જોઈએ. એટલે પછી એકાદ જણા કામ નિયંત્રણ ના હોય તો ઘણી મુશ્કેલી ઉભી કરે. તેથી બધી જ ઇન્દ્રિયો પર અને મન પર જેને નિયંત્રણ છે, એવું નથી નથી કહીને હોવું જોઈએ એમ કહી રહ્યા છે. પ્રચંડ ઇન્દ્રિય સારથી, પ્રચંડ ઇન્દ્રિય સારથી, એ ઇન્દ્રિયોનો સારથી કોણ છે? બુદ્ધિ. આત્માનામ રથનમ વિદ્ધિ શરીરમ રથમેવ, બુદ્ધિ તો સારથિમ વિદ્ધિ મનઃ પ્રગ્રહમેવ છે. ઇન્દ્રિયાણી હયાન આહુ વિષયામ સ્તે સુગોચરાન. આપણો વારંવાર આનો ઉલ્લેખ થતો હોય છે કઠોર પરિષદમાં, એ જે રૂપક આપવામાં આવ્યું કે વિષયો જે છે એ તો જેનો માર્ગ છે, આ જ્ઞાનેન્દ્રિયો એ વિષયરૂપી માર્ગ પર ચાલનારા ઘોડા છે, આ મન જે છે આ ઇન્દ્રિયરૂપી ઘોડાની લગામ છે, બુદ્ધિ જે છે એ સારથી છે. બીજો જીવાત્મા કોણ છે? આ રથમાં રથનો માલિક તો કહેવાય, પણ ખરેખર કે માલિકી, કારણ કે એ તો તદ્દન આધારિત છે. આ સારથી જ્યાં લઈ જાય ત્યાં પેલો જાય. જીવાત્મા જે છે એ રથનો કોણ છે? રથની અંદર મુસાફરી કરનો યાત્રાળુ છે, યાત્રી છે. આમ રથ સ્વામી છે પણ યાત્રી. એટલે પ્રચંડ ઇન્દ્રિય સારથી, ઇન્દ્રિયો સારથી એટલે બુદ્ધિ, બુદ્ધિ માટે શબ્દ વાપર્યો. ઇન્દ્રિય સારથી ઇન્દ્રિયાણામ અશ્વસ્થાનીયાનામ સારથી, ઇન્દ્રિયો જે અશ્વના અર્થાત ગુણાના સ્થાને છે એમના સારથી એટલે કે બુદ્ધિ. પણ ઇન્દ્રિયો પણ જોઈએ, મન બુદ્ધિ બધી વસ્તુ કાબુમાં જોઈએ. પ્રચંડ ઇન્દ્રિય સારથી એ પ્રચંડ હોય, ટૂંકમાં એટલે પ્રચંડ ન શાંત વિશેષ આસક્ત. આ બુદ્ધિ છે, મન છે એ પ્રચંડ છે, શાંત નથી, વિશ્વમાં આસક્ત છે. કઠોર એ પણ કહેવામાં આવ્યું હા, ના વિરતો દુશ્ચરિતા ના શાંત માનસ ન શાંત ના વિરતો દુશ્ચરિતા. દુશ્ચરિત્રમાંથી વિરક્ત થયો નથી. ના વિરતો દુશ્ચરિતા ના શાંતો ના સમાહિત. જેને મનમાં શાંતિ નથી, જેને ચિત્ત એકાગ્ર નથી, ન શાંત માનસો વાપી,
જે કોઈ ઉપદ્રવ કરે એની પાછળ વળી પાછું કશું મેળવવાની ઈચ્છા ધરાવનારો છે. તો આવી વસ્તુ હોય તો માણસનું મન એ અંતર્મુખ ના હોય. ટૂંકમાં સંન્યાસનું મન અંતર્મુખ હોય. આમ તો એ જમાનાના સંન્યાસીએ તો દુનિયા સાથે ખાસ કઈ વ્યવહાર કરવાનો હતો નહીં, માત્ર ભિક્ષાટન મળે જાય એટલા પૂરતો એને દુનિયા સાથે સંપર્ક હોય, બાકી તો એ પોતાના ગુરુજી પાસે. અને અત્યારના સંન્યાસીઓને કદાચ વધારે સંપર્ક હોય એટલે જરા વધારે મુશ્કેલીમાં પડે, પણ નહીતર છતાં આ બધી વસ્તુ અત્યંત આવશ્યક છે કે પોતાની ઇન્દ્રિયો પર, મન પર, બુદ્ધિ પર, બધા પર પ્રભુત્વ હોય, બધા એને અનુકૂળ હોય. એટલે વારંવાર કહેવામાં આવ્યું છે કે આ ઇન્દ્રિયને, મન, બુદ્ધિ આ બધાને આપણા મિત્ર બનાવવા જોઈએ. આત્મૈવ ક્ષાત્મનો બંધુ, આત્મૈવ રિપુ આત્મનઃ. આત્મામાં બધું આવી જાય, બુદ્ધિ, મન, ઇન્દ્રિયો બધાનો સમૂહ આવી જાય. એ આપણું મિત્ર પણ હોય કે આપણું શત્રુ પણ હોય, માટે આ બધાને મિત્ર. આ મોટી સાધના છે. આવૃત ચક્ષુ અમૃતત્વ મિચ્છન્ન, જેણે પોતાની ઇન્દ્રિયોને અંતર્મુખ બનાવી છે. તો એવું જેને નથી કર્યું વિચારાય, ટૂંકમાં એ સ્વસંય દશવર્ગ એવું છે ને કે પેલા આ છ ઇન્દ્રિયો જે છે, પાંચ ઇન્દ્રિયો મનને જયારે એને સંયમિત ના કર્યા હોય ત્યારે પછી પેલા પોતાને ઘોડાને જે તમે કેળવેલા ના હો તો ઘોડા પછી ફાવે પ્રકારે દોડાદોડ કરે, ક્યાંક ઘાસ જોઈએ એટલે એ તરફ જાય. આપણે ઘોડાને ભલે લગામથી આ આપણા માર્ગ તરફ વાળવા માંગતા હોય પણ પેલા ઘાસ જોઈને તે તરફ જાય, તેવી રીતે ઇન્દ્રિયો પણ વિષયનો એ તરફ જાય તો પછી આ રથ વિચારો બરાબર ચાલી ના શકે. એટલે પ્રચંડ ઇન્દ્રિય સારથી, જેની બુદ્ધિ પ્રચંડ છે, વિષયમાં આસક્ત છે, કે ઇન્દ્રિયો પર જેને કાબુ નથી તેની બુદ્ધિ વિષયમાં આસક્ત છે. જ્ઞાન વૈરાગ્ય રહિત. જ્ઞાન એટલે કે હજી જ્ઞાનની વાત તો છોડો, વિવેક જ્ઞાન. જ્ઞાન વૈરાગ્ય રહિત, એ વિવેક વૈરાગ્ય રહિત, જેનો વિવેક નથી. શંકરાચાર્ય મહારાજ કે પશ્યન્નપિ ચ ન પશ્યતિ મૂઢ. આ માણસ જોવા છતાં પણ જોતો નથી. જુએ છે કે ભાઈ જટિલો મુંડી લુંછિત કેશ હેરસ્ટાઈલ એક તો એ સાધો નહીં હોય, કાશાયાંબર બહુકૃત વેશ કપડા પણ સાધો ના હોય. જુએ ને રોજ, જોવા છતાં જોતો નથી. એટલે આવી વસ્તુઓ જે છે એ ખરેખર તો જે હેતુથી વ્યક્તિએ સંન્યાસ લીધો છે એ હેતુ કે પ્રયોજન છે એનો નિર્દેશ કરે છે કે ભાઈ આ મુંડી મુંડી એટલે આ બધા મુંડન કરાવે એટલે બધી આસક્તિ જે છે આસક્તિનો ત્યાગ. આ કાશાય અંબર એટલે કે આ જ્ઞાન માટેની સાધનાને સમર્પિત થયો છે, આ હેતુથી સંન્યાસ લેવામાં આવે છે. બહુકૃત વેશ, ઉદર માત્ર ઉદર નિમિત્ત, સંન્યાસે પણ એક વ્યવસાય બનાવે છે અને માત્ર પોતાનું પેટ ભરવાનું સાધન બનાવે છે, એ ખરેખર મૂળ છે વિચારો. એટલે જ્ઞાન વૈરાગ્ય રહીત, જેનું જ્ઞાન નથી. ભલે શાસ્ત્રની વિદ્વત્તા ન હોય પરંતુ વૈરાગ્ય હોય, વિવેક હોય અને વૈરાગ્ય હોય. એવું નથી કે માણસે બહુ મહાન વિદ્વાન હોવું જોઈએ, એનું અંતઃકરણ શુદ્ધ હોવું જોઈએ. શુદ્ધ અંતઃકરણ હોય તો જરૂર જ્ઞાન જન્મે. એટલે ગામડા ગામની અંદર સાધુઓ પેલા ગામડાના લોકોને, અભણ લોકોને ભણાવતા હતા શાસ્ત્રો. આપણા સંન્યાસ આશ્રમમાં કેટલા વર્ષોથી બધું ચાલે છે, આખો ક્રમ કેવા બધા પ્રસ્થાન ત્રયનો સ્વાધ્યાય થતો હોય. અમદાવાદના બધા લોકો ત્યાં જતા, અને પેલા બધા વૃદ્ધ સ્ત્રીઓ પુરુષો એમણે કે એવો મહાન અભ્યાસ ના કર્યો, પણ એ લોકોને પણ પેલા પહોંચાડી શકતા હતા. આ લોકોમાં જિજ્ઞાસા હોય, અંતરાગત શુદ્ધિ હોય તો આ વસ્તુ પહોંચાડે. એટલે એવું નથી કે આપણે શાસ્ત્રની બધી બધી બહુ જ અઘરી ભાષામાં જ વાત કરવી પડે, એવું જરૂર નથી. સરળ ભાષામાં વસ્તુ કહી શકાય, કારણ કે તત્વ સરળ છે, મને કારણે સરળ ભાષામાં કહી શકાય. એટલે ભલે બધા ગ્રંથો ગ્રંથ ગડબડ કરી, વાત ના ખરી કરી વગેરે, પેલા નરસિંહ મહેતા કે ગ્રંથોમાં બધી ગડબડ કરી અને જેને જે ગમે એ પ્રમાણે કરે,
દરેક ટૂંકમાં ગ્રંથમાંથી જે પ્રકારનો અર્થ કાઢો એ પણ અર્થ કાઢે ન કરે એ જેને સાચો માને વગેરે વગેરે. પણ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આવશ્યક છે અંતઃકરણ શુદ્ધિ અને જિજ્ઞાસા. અંતઃકરણ શુદ્ધિ સૌથી વધારે મહત્વની વસ્તુ છે, જે ભગવાનની ભક્તિથી પણ પ્રાપ્ત થાય છે. એટલે ભગવાનનો ભક્ત હોય, ભગવાનનો સેવક હોય, નિસ્વાર્થ માણસ હોય તો એની અંતઃકરણ શુદ્ધિ પ્રાપ્ત થાય. આ એ સૌથી મહત્વનું ખરેખર તો યોગ્યતા છે. પણ એ નથી જ્ઞાન વૈરાગ્ય રહિત હૈ, એનો વિવેક પણ નથી કે શેને માટે આ સંન્યાસ છે, શું જીવનનું ધ્યેય છે. વૈરાગ્ય નથી એનો તો જ પછી પોતાના અંતરમાં જન્મનારી કામનાઓને તો એ તો જ મહત્ સત્તા આપે ને, સત્યતા આપે. એટલે કહે છે અવિપક્વ કષાય, એનો કષાય કહો. હજી વિપક્વ થયો નથી, કષાય એટલે પાપ કે વાસનાઓ, હજી વિપક્વ પરિપક્વ થઈ નથી. મનમાં વાસનાઓ છે, વિષય પ્રત્યે આકર્ષણ છે, દુનિયાની સિદ્ધિઓ માટે આકર્ષણ છે. એ બધી વસ્તુ તો રવાડે ચલાવે પડશે. દુનિયાની કશી વસ્તુમાં આકર્ષણ હોય તો પછી એ વસ્તુ માણસને રવાડે ચડાવનાર છે. એટલે અવિપક્વ કષાય, જ્ઞાન વૈરાગ્ય રહીત વિવેક અને વૈરાગ્ય જેને પ્રાપ્ત કર્યો નથી. ત્રિદંડમ ઉપજીવતી, ત્રિદંડી સંન્યાસી છે. એક જ આ ત્રણ પાતળા વાંસ હોય એને એકની સાથે બધા બાંધી દેલા હોય ત્રિદંડ. અને એ દંડ છે આપણે આગળ વાત કરી ગયા, એ છે પ્રતીક છે શેનું? એક તો મનોદંડ હે, વાગદંડ હે, કાય દંડ હે. એનું મન વાણી અને કાય બધા પર નિયંત્રણ છે, એ દંડ બતાવે છે. દંડ ધારણ કર્યો છે એ પ્રકારનું નિયંત્રણ ન હોય એટલે ત્રિદંડમ ઉપજીવતી, કેવલમ ત્રિદંડમ ઉપજીવતી. આ ત્રણ દંડ ધારણ કરવાનું પછી પ્રયોજન શું છે, કેવી રીતે પોતાનું ઉપાર્જન કરવું? ત્રિદંડ ધારણ પૂજ્યત્વ સંપાદ્ય, આ પ્રકારે ત્રિદંડ ધારણ કરીને બધા માટે બીજા બિચારા લોકો ભોળા હોય એને પણ પૂજ્ય, એટલે પૂજ્ય પણ એને પ્રાપ્ત કર્યું. જીવિકા એવો સંપાદન એમ કરે ને, માત્ર પોતાની જીવિકાનું જે સંપાદન કરે છે આવી જાતના. એટલે આ રીતે અનધિકારી સંન્યાસીના નિંદા દ્વારા સંન્યાસીના ધર્મનું વર્ણન થઈ ગયું કે સંન્યાસ કેવો હોવો જોઈએ? સંયત ષડવર્ગ, જેને મન અને ઇન્દ્રિયો પર કાબુ પ્રાપ્ત કર્યો છે. અપ્રચંડ સારથી, જેની બુદ્ધિ ઇન્દ્રિયો સાર બુદ્ધિ જે છે એ વિષયના આકર્ષણથી મુક્ત છે. જ્ઞાન વૈરાગ્ય સહિત યુક્ત હે, જ્ઞાન વૈરાગ્ય ધરાવનારો છે. ત્રિદંડમ પછી જરૂર આ ત્રણ ત્રિદંડ ધારણ કરે તો એને કારણે શું એનું ફળ મળે છે? કે છે સુરાન આત્માનમ આત્મસ્થમ મામ ચ નિણુતે ધર્મઃ. આ ધર્મ જેને પોતાના ધર્મને હાનિ પહોંચાડેલી છે. સંન્યાસ ધર્મ, ટૂંકમાં સંન્યાસ ધર્મ જે છે એને હાનિ પહોંચાડનાર, એનો નાશ કરનાર. એ શું કરે છે? નિન્નુતે પ્રતારયતી, ખરેખર છેતર છે. આ ત્રણ જણને છેતર છે. સુરાન આત્માનમ આત્મસ્થમ માં, બધા દેવતાઓને છેતર છે. થયું શું થયું? એને ધર્મનો ત્યાગ કર્યો, ગૃહસ્થ ધર્મનો ત્યાગ કર્યો, બધા ધર્મનો ત્યાગ કર્યો. એટલે હવે એ યજ્ઞ આગાથી કરતો નથી. પહેલા જે ગૃહસ્થ હશે ત્યાં તો યજ્ઞ આગાથી કરતો હોય, એ દ્વારા દેવતાઓ જે છે એને પણ તૃપ્ત કરતો હોય. તો હવે તો મેં સંન્યાસ આવો દેવતા એટલે દેવતાનો છેતરનાર થઈ ગયો. પછી આત્માને પોતાને છેતરે છે. કેમ? લજ્જયા ભોગ સંકોચાત, મનમાં ભોગની ઈચ્છા હોય તો સંન્યાસી માટે લજ્જાને કારણે પોતાના મનની ઈચ્છા પૂરી ના કરી શકે એમ કહીને પોતાને છેતરે છે. ટૂંકમાં પોતાના મનની ઈચ્છા છે, છતાં પણ એનું વર્તન કેવું છે? એટલે એક પોતાના પર વધારે પોતાના પર એક જુલમ કરે એમ કરીને પોતાને પણ છેતરે છે. આત્મસ્થમ માં, અને ભગવાન કે મને પણ છેતરે છે.
हूं आत्मा छु पर ज्ञान अभाव ज्ञान न होने कारण आत्म रूप मने पण छेदे छे बधाने छेदे छे निन्नुते वंचयति बधाने छेदे छे धर्म अने धर्म नो धर्म त्यागी पोताना धर्म त्याग कर्यो होने कारण आ बधाने छेदे छे अविपक्व कषाय है तो एनो कषाय एटले के एने अपवित्रता के एना मल मलिनता दूर न थवाने कारण अस्मात अमुष्मात च विहियते ए विचार विहियते आ बधा थी वंचित रही जाए छे अस्मात अमुष्मात आ लोक थी अने परलोक थी ए शुं छे के कारण के आ तमे आ कफोड़ी स्थिति में आवी गया एने उभय भ्रष्ट कहेवाय कारण के अधिकार वगर ने संन्यास लेवाने कारण संन्यास धर्म ना जे लाभ मळवा जोईए ए तो अंदाज मळे संन्यासी होय विवेक वैराग्य धरावनारो होय मन अंतर्मुख होय तो पछी आंतरिक शांति प्राप्त थाय अने तो एने भक्ति नो ज्ञान नो आनंद मळे ए तो अंदाज मळे ने संन्यास न लीधो होत तू सारू साधु कर्म कर्यू होत तो चलो गृहस्थाश्रम में तो પોતાની ઈચ્છાઓ પૂરી કરવા માટેની જરૂર ત્યાં વ્યવસ્થા છે એનાથી પણ વંચિત રહી ગયો અને સંન્યાસના લાભથી વંચિત રહી ગયો એટલે ઉભય ભ્રષ્ટ થઈ ગયો એટલે અસ્માત અમુષ્માત આ લોકની અંદર વિચારો દુઃખી અને પરલોક તો મળવાનો જ નથી પરલોકનું સાધન જે છે એ ધર્મ એનો ત્યાગ કરી દીધો પરલોક પણ ના મળે અને આ લોકમાં કર્મ તો આ લોકનું સુખ પ્રાપ્તિનું સાધન એ કર્મ परलोक में सुख की प्राप्ति साधन धर्म संन्यास होने कारण कर्म छोड़ी दीदों संन्यास धर्म पालन धर्म छोड़ दीदो आ लोक और परलोक बने थी वंचित रही जाए आने कोई स्थान खरेखर तो संन्यास धर्म वर्णन करने आनु शु स्थान खबर नहीं आप मचारो आ द्वारा जो संन्यासी धर्म है एम भगवान परोक्ष आड़कती रीते लक्षणावृत्ति वर्णन कर रहा है અમે એવું છે ને વિષયો જલ્દી જલ્દી બદલે આની આની આ ગ્રંથ એવો છે ને કે પછી ક્યાંથી ક્યાં જાય છે એ તમારે જરા ધ્યાન રાખવું પડે એટલે હવે જે શ્લોકો છે એ કહે છે ચતુર્ણામ પ્રધાન ધર્માન આહ બસ આ બધા ધર્મોનું વર્ણન થઈ ગયું એટલે બ્રહ્મચર્ય ગૃહસ્થ વાનપ્રસ્થ અને સંન્યાસ संन्यास में पण विद्वत संन्यास ने विविधा संन्यास आ प्रकारे बधा ज आश्रमोना धर्मो वर्णन थई गयो बस हवे भगवान उपसंहार करता करता चतुर्णाम प्रधान धर्मान आह तो हवे चारे चार जे आश्रम छे एने प्रधान धर्म कहे बहु विस्तार थी वर्णन कर ब्रह्मचारीना धर्म गृहस्थना धर्म वानप्रस्थ संन्यासी बधा धर्म भगवान विस्तार थी वर्णन कर હવે પ્રત્યેક આશ્રમ જે પ્રધાન ધર્મ છે એને સંક્ષેપમાં પછીના શ્લોકમાં કહે છે તો 42માં શ્લોકમાં કહે છે ભિક્ષોર ધર્મ શમો હિંસા તવ ઈક્ષાવનૌકસઃ ભિક્ષોર ધર્મ શમો હિંસા તવ ઈક્ષાવનૌકસઃ ગૃહિણો ભૂત રક્ષેજ્ય દ્વિજસ્યાચાર્ય સેવનમ ગૃહિણ ભૂત રક્ષેજ્ય દ્વિજસ્યાચાર્ય સેવનમ હવે જો નિંદા કરવી એમાં એવું છે ને કે નિંદા કરવી તો બધા આશ્રમ ને કરવી જોઈએ કે બ્રહ્મચારી પોતાનો પાન ના કરતો કેવો હોય ગૃહસ્થ ના કરતો કેવો હોય વાનપ્રસ્થ નો એકલા સંન્યાસી વાત કરી ટૂંકમાં માત્ર સંન્યાસી ના જ અનધિકારી સંન્યાસની એમ નિંદા કરે બધામાં અનધિકારી હોય એવું નિયમ નથી કે સંન્યાસી જેવા બધા અધિકારી હોય છે એવું નથી ગૃહસ્થ પણ અનધિકારી હોય જો પોતાના ધર્મ પાલન ના કરતો હોય તો એ પણ કહેશે અહીંયા ધર્મનું વર્ણન તો કરે જ છે તે બ્રહ્મચારી પણ અધિકારી હોય શકે વાનપ્રસ્થ અધિકારી હોય શકે પણ ચાલો હવે બધા આશ્રમ છે એના પ્રધાન ધર્મ વર્ણન કરે છે ભિક્ષોહ ધર્મ શમ અહિંસા ચાલો બહુ ટૂંકમાં યાદ રાખવો તો આટલું છે ભિક્ષુ અર્થાત સંન્યાસીનો પ્રધાન ધર્મ કયો મુખ્ય ધર્મ કયો તો હવે
संक्षेप में भगवान कहते सम अहिंसा बस व्यवस्था सम इंद्रिया इंद्रियांतः का निग्रह बस समय इतने मानसिक शांति सम दम पर आ जाए इंद्रियो और मन निग्रह इंद्रिय नास्ते और मन नास्ते शांति बस असन्यास नो मुख्य धर्म करो एना मन में शांति होवी जोईए शांति क्या होय जरा मन राग और द्वेष थी मुक्त हो जाए मन जाए इच्छाओं ने अपेक्षाओं से मुक्त हो जाए मन जाए आग्रहों से मुक्त हो जाए मन में जाए समत्व बुद्धि हो जाए मन में जाए बद्धानो समावेश हो जाए कहीं ना कहीं प्रकार ने अंदर अपना मन अंदर भादा बच का प्रयास करता हो कहीं फरियाद चाया करती हो कोई हमें क्या अपेक्षा बनी हो पूरी न था मन अशांति जन्म आग्रह हो पूरा ना था अशांति जन्म राग द्वेष हो तो राग द्वेष पूरा ना था अशांति जन्म हम राग द्वेष आग्रह हो अपेक्षा हो इच्छा हो आप वस्तु मन में अशांति जन्म आई तेरी संन्यास मुख्य धर्म क्षम एट्ले मन नहीं शांति ए अपेक्षा थी मुक्त आग्रह थी मुक्त राग द्वेष थी मुक्त क्या हो समम सर्वेश भूत तो बधी जगह समदृष्टि हो सिद्ध सिद्धियो समभूत्व समत्व योग उच्चते बस तो बधी जगह समत्व जे छे ए भगवान नी कृपा छे मान अपमान तुल्य है तुल्यो मित्रारी पक्षयो हो वगैरह वगैरह अब मान अपमान जो है बधाने तुल्य गण अजय से ईश्वर प्रसाद छे ए विषय मने कोई आग्रह नहीं टूक में बीजा मैंने मान आप कि मन में अपमान न करूँ ये आग्रह नहीं कोई प्रकार आग्रह नहीं भगवान ने आग्रह अर्थ ये थो कि हूँ वस्तु नियंत्रण करवा मांगू छू ए बधु संचालन भगवान ने सौंपी दे तो मन में शांति कोई ना मन में खाली संन्यासी कोई ना मन में शांति क्या रहा है ज्यां सुधी आग्रह होय त्यां सुधी अशांति होवानी कारण के आपणा आग्रह मोटे भागे पूरा थवाना नथी तेथी आपणा आग्रह भगवानना आग्रहमां मेळवी देवा तेथी जे हरि करे सारू बस अने आ रीते मनमां शांति साथे साथे जे वस्तुओनो आदर बधानो स्वीकार बधा माटे आदर जे कोई छे बधा माटे आदर बधाना स्वीकार आ प्रकार मन की उदारता हो तो शांति मन में बीजी वस्तु कई अहिंसा एटले दुनिया ना वर्ताव प्रत्ये जो आपणे राग द्वेष के आग्रह थी मुक्त हो तो दुनिया ना वर्ताव प्रत्ये मन में शांति हो आपणो वर्ताव क्यो होजे अहिंसा क्षम अहिंसा अभयम सर्वभूतेभ्य दत्वा संन्यस्यमाचरे बधा प्राणियों ने संन्यासी अभय नु दान करे कोई मारा थी डरवानी जरूर नहीं हूँ क्या हक मारो कोई हक नहीं मारो कोई दावो नहीं आ रीते आगे क्या मारू कि एने कोई उद्वेग न पावो जो एने कोई ना उद्वेग नु कारण न बनव जो अहिंसा अर्थात आ संन्यासी कोई ना उद्वेग नु कारण बनते नहीं कोई ने दुख नु कारण बनते नहीं कोई ने दुख पहुंचाड़ता नहीं आम हमेशा सावधानी कि मारा वर्तन थी कोई ने दुख न पहुंचे शरीर ना स्तरे के लागणी ना स्तरे दुख न पहुंचे आ बे वस्तु कही क्षम अहिंसा भिक्षो धर्म वनौ कस वनौ कस वन में निवास करना एट वन धर्म कहो तप ईक्षा बस आ तपश्चर्या ईक्षा तो द्विजस्य वनौकसर तपशास्त्र विहित क्लेश सहनम ईक्षा तत्व विमर्शस्य ईक्षा विचार आ विचार शास्त्र विमर्श वान प्रश्न धर्म का शास्त्र विमर्श शास्त्र विचार करो शास्त्र अध्ययन करो चिंतन करो विचार करो ये वान प्रश्न धर्म संन्यास फरिया करते विचार करवा वन पस्ते एक स्थले रहे
ईक्षा એટલે વિચાર શાસ્ત્રનો વિચાર અને તપઃ શાસ્ત્ર વિહિત ક્લેશ સહન શાસ્ત્રમાં જેનું વિધાન કરવામાં આવ્યું છે એ ક્લેશ સહન કરો અશાસ્ત્ર વિહિતમ ઘોરમ તપ્યંતે યે તપો જના દંભાહંકાર સંયુક્ત ભગવાને એ પ્રકાર શાસ્ત્રમાં જેનું સ્વીકાર નથી એ પ્રકારના તપની ભગવાને ત્યાં નિંદા કરી છે અશાસ્ત્ર વિહિતમ ઘોરમ જે માણસો શાસ્ત્રમાં વિધાન નથી એવું ઘોર તપ કરે છે એટલે વધારે પડતી તપસ્યા કરીને પોતાની જાતને ઓગાળી નાખવી જુલમ કરો એમ કરીને પોતાની શક્તિઓ ક્ષીણ કરવી અને મુખ્ય જે ધ્યેય છે ટૂંકમાં આ શાસ્ત્રોનું ચિંતન કે ભગવાન આ જે કરવાનું છે એ વસ્તુથી પછી છેવટે એનાથી જ વંચિત રહેવું એ પ્રકારનું તપ કરવું એટલે તપ કેવું છે સાધક હોવું જોઈએ બાધક નહીં શું સાધક જે સાધન આપણે કરવા માંગીએ છે ઈશ્વરની પ્રાપ્તિનું જે કે સાધન માણસે સ્વીકાર્યું હોય કોઈ ભગવાનનું ભજન સ્વીકાર્યું હોય કે ભગવાનનું ચિંતન સ્વીકારવું હોય ભક્તિ માર્ગ હોય જ્ઞાન જે માર્ગ સ્વીકાર્યો કે બધું તો બસ આપણું તપ અહીં છે એનું સાધક હોવું જોઈએ બાધક નહીં એથી એટલે કહ્યું કે શાસ્ત્ર વિહિત ક્લેશ સહન પણ જીવનમાં ક્લેશ સહન કરવાનું તો હોવું જોઈએ આપણી જાતે ક્લેશ સહન કરવો શાસ્ત્રમાં વિધાન કઈ પ્રકારે ક્લેશ સહન કરવો માણસના જીવનમાં હોવું જોઈએ એટલે તિતિક્ષા ટૂંકમાં દુઃખ સહન કરવું એ પણ એક ધર્મ જ છે એ પણ એક આધ્યાત્મિક એક વ્રત છે આમ તપઃ અને પણ ખાસ કરીને વાનપ્રસ્થના જીવનમાં તપશ્ચર્યા મુખ્ય છે બધું બહુ આગળ વર્ણન કરવામાં આવ્યું ઉનાળામાં શું કરવાનું પંચાગ નહીં ચોમાસમાં શું કરવાનું વગેરે વગેરે એ તો જાણે શાસ્ત્ર વિહિત માની લઈએ આપણે એને એટલે પરંતુ છતાંય તપશ્ચર્યા મુખ્યત્વે તપશ્ચર્યાનું પ્રયોજન છે ઇન્દ્રિય મનની એકાગ્રતા મનુસ્મૃતિમાં કહેવામાં આવ્યું છે મનસ્સેન્દ્રિયાણામ ચ એકાગ્રમ મન અને ઇન્દ્રિયોની એકાગ્રતાને મનુસ્મૃતિમાં તપશ્ચર્યા કહેવામાં આવી ટૂંકમાં જે કે ક્લેશ આપણે આપણી જાતે સહન કરીએ એનું પ્રયોજન શું છે મન અને ઇન્દ્રિયોની એકાગ્રતા એ તપશ્ચર્યા આ વાનપ્રસ્થ અને બીજું ઈક્ષા એટલે કે શાસ્ત્રનું ચિંતન વિચાર તત્વ વિમર્શ તત્વનો વિમર્શ કરવો ગૃહિણો ભૂત રક્ષે જ્યા ભૂત રક્ષા અને ઈજ્યા બે વસ્તુ કહેવામાં આવે ગૃહસ્થસ્ય ભૂતાનામ પ્રાણીનામ રક્ષા અન્નાદિના પ્રાણી રક્ષા આ ગૃહસ્થનો ધર્મ છે કે બીજા બધા પ્રાણીની રક્ષા કરવી એનો ભાગ ગૃહસ્થ પર છે એક જ પાસે હોય બીજા પાસે તો કોઈ સાધન જ નથી બ્રહ્મચારીને વાનપ્રસ્થ ને બધા ભીખ ભીખ માગીને ખાનારા છે એ વળી કોની રક્ષા કરવાની એમની જ રક્ષાની જરૂર છે તો ગૃહસ્થ છે બ્રહ્મચારીનું વાનપ્રસ્થનું અને સંન્યાસી બધાનું રક્ષણ કરે તો ઉપરાંત બધાનું રક્ષણ કરે બધા જીવજંતુનું એટલે ગૃહસ્થ પર તો દેવતાઓ પિતૃઓ ઋષિઓ બીજા બધા મનુષ્યો અને પશુઓ જીવજંતુ આ બધા ગૃહસ્થ પર આધારિત છે એટલા માટે ગૃહસ્થમાં ઈજ્જા એટલે આપણા પંચ મહાયજ્ઞ કરવા જોઈએ જેથી વેદ પઠનથી આ ઋષિઓ જે છે એનું રક્ષણ થાય યજ્ઞથી દેવતાઓ અને પછી દાન વગેરેથી યજ્ઞ દાન તપઃ કર્મ બીજા બધા મનુષ્યો અને પછી બીજા બધા જીવજંતુઓ પછી બલિ વિશ્વ વિશ્વદેવ વગેરે આવવાથી આ પ્રકારે પંચ મહાયજ્ઞ ભૂતયજ્ઞ ગૃહયજ્ઞ પિતૃયજ્ઞ વગેરે એ દ્વારા આ બધા જીવો જે છે એનું રક્ષણ કરવું એ ગૃહસ્થનો ધર્મ છે પંચ મહાયજ્ઞાશ્ચ આ પ્રકારે આ ગૃહસ્થનું મુખ્ય ધર્મ કહેવામાં આવ્યા ભૂત રક્ષા અને ઈજ્જા એટલે એના જીવનમાં દાન તો મહત્વનું હોય જ જે પોતાને મળ્યું છે એ જરૂરિયાત વાળા વહેંચવું મેળવનાર એક ખાલી ગૃહસ્થ જ હોય ને અને એ સંગ્રહ કરે બરોબર નથી એના માટે જે છે એને જરૂરિયાતમંદ લોકોને વહેંચવું આ ગૃહસ્થનું એટલે આ રીતે બીજા પ્રાણીને રક્ષા કરવી અને પંચમહાયજ્ઞ દ્વારા પોતાના ધર્મનું પાલન કરવું
द्विजस्य आचार्य सेवनम द्विज तो बधाई द्विज बना ब्रह्मचारी बने द्विज शब्द नो प्रयोग करे द्विजस्य उपनीतस्य ब्रह्मचार्य आचार्य सेवनम धर्म जो ब्रह्मचारी से एट्ल के जे गुरु कुमार ने आचार्य पास थी वेद पठन वगैरह करे एक धर्म से आचार्य नी सेवा मुख्य धर्म तो वेद नु पठन वगैरह तो खरो मुख्य धर्म आचार्य सेवा गृहस्थमा प्राणी रक्षा अने यज्ञ आगारी वानप्रस्थ माटे तपश्चर्या अने जोड़े जोड़े ईक्षा शास्त्र विचार अने सन्यासी माटे शांति अने अहिंसा चारे चार आश्रम ना जो प्रधान धर्म छे निर्गुण भगवान संक्षेप में वर्णन कर्यो ओम पूर्णमद पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ओम शांति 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 सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि हेतवे तापत्र विनाशाय श्री कृष्णाय वयं नमः जन्माद्यस्य यतोऽन्वयादितरतः चार्थेष्वभिज्ञस्वराद् तेने ब्रह्मरुदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषाः धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि ॐ शान्ति शान्ति शान्तिः हरि ओ श्री गुरुभ्यो हरि